नमस्कार मित्रों, स्वागत छे तमारो मारो यूट्यूब चैनल मा मेहुल मावाणी एज्युकेशन एंड कल्चर। जो मित्रों तमे आ चैनल ऊपर नवा हो तो प्लीज मित्रों चैनल ने सब्सक्राइब जरूर थी करजो, एटले के वीडियो नी नीचे आपेली सब्सक्राइब नु लाल बटन दबावी चैनल ने सब्सक्राइब जरूर थी करो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा सुधी झड़पथी पहोंची शको। मित्रों आजे आपणे आ वीडियो मा जोशुं धोरण 6 विषय गुजराती फर्स्ट सेमिस्टर एटले के प्रथम सत्रना एकम 4 रविशंकर महाराज। आ एकमना शब्द समझूती, रूढ़िप्रयोगो, वाक्यों साथे अने अभ्यास आ तमाम बाबतोनो मित्रों आपणे आ वीडियो में चर्चा करीशुं। तो मित्रों तमे आ एकम शीखी गया हशो, समझ्या हशो अने वाँच्यो पण हशे। तो तेमां लेखक श्री धीरुभाई परीखे अहीं रविशंकर महाराजनी जीवनचरित्र सुंदर रीते रजू कर्यु छे। महाराजनी सेवा अने सादगीना सुंदर उदाहरणों, सुंदर प्रसंगों आपणने आ एकममां शीखवा मळे छे अने तेमना जीवन उपरथी आपणने घणुं बधुं शीखवा मळे छे, जे मित्रों तमे आ एकममां शीखी गया हशो। तो मित्रों त्यारबाद हवे आपणे आ एकमनी शब्द समजूती, रूढ़िप्रयोगो तेमज अभ्यास अंगे चर्चा करीए। तो शुरू करिए एकम 4 रविशंकर महाराज। मित्रों वीडियो शुरू करता पहला जो तमने आ वीडियो गमी तो प्लीज मित्रों आ वीडियो ने शेयर करजो, आ वीडियो ने लिंक तमे तमारा अन्य मित्रों सुधी पण पहोंचाड़जो, जेथी तेओ पण आ उत्तरोथी माहितगार थाय। जोड़े जोड़े वीडियो सारो लागे तो लाइक जरूरथी करजो अने कॉमेंट बॉक्स में कॉमेंट जरूरथी करजो के तमने आ वीडियो केवो लाग्यो, अने कोई पण प्रश्न ना समझाय तो पण कमेंट बॉक्स में कमेंट करजो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा ते प्रश्नोना उत्तरो आपी शकू। अने खास सब्सक्राइब करवानुं चूकता नहीं। जोईए, शुरू करिए मित्रों एकम। तो मित्रों आ एकमनो साहित्य प्रकार छे जीवनचरित्र अने तेना लेखक छे धीरुभाई परीख। क्यारेक मित्रों परीक्षामां आवा प्रश्नो पूछाई जता होय छे, लेखकनुं नाम अथवा आपणने जे एकम आप्युं छे रविशंकर महाराज तेनो साहित्य प्रकार कयो छे, तो उत्तर लखीशुं जीवनचरित्र अने लेखक धीरुभाई परीख। आगळ वधीए मित्रों, अहीं आपणने शब्द समजूती आपेली छे। आपणे शब्द समजूतीनो अभ्यास एटला माटे करी लईशुं के क्यारेक परीक्षामां समानार्थी शब्द पूछाय अथवा शब्द समूह माटे एक शब्द पूछाय, तो जो आपणे शब्द समजूतीनो व्यवस्थित अभ्यास करेलो हशे, महावरो करेलो हशे तो उत्तर लखी शकीशुं अने जोड़े जोड़े आपणा शब्द भंडोळमां पण वधारो थशे। तो जोईए आ एकममां कया कया शब्दार्थ आपेला छे। पहेलो शब्द छे मुखसेवक, जेनो अर्थ थशे जाहेरात, प्रसिद्धि के प्रशंसानी इच्छा वगर चुपचाप सेवा करनार। क्यारेक शब्द समूहो माटे एक शब्द पूछाई शके मित्रों। आगळनो शब्द छे बिरुद, जेनो अर्थ थशे कदर रूपे लोकोए आपेलू नाम के उपनाम। आगळनो शब्द छे नानप, जेनो अर्थ थशे हिंता अथवा नानम। આગળનો શબ્દ આપ્યો છે મહિમાવંતુ, જેનો અર્થ થશે ગૌરવવાળું। આગળનો શબ્દ છે ઝળકવું, જેનો અર્થ થશે ઝળહળી ઉઠવું। આગળનો શબ્દ છે વિલાયતી, જેનો અર્થ થશે પરદેશી બનાવટનું। આગળનો શબ્દ છે કાચું પોચું, જેનો અર્થ થશે અહીં એટલે આ એકમમાં ડરપોક। પછીનો શબ્દ છે નિર્ભય, જેનો અર્થ થશે નિડર। આગળનો શબ્દ છે કોતર,
जेनो अर्थ थशे नदी किनारानी बखोलो। આગળનો શબ્દ છે ગરનાળો, જેનો અર્થ થશે પાણી વહી જાય તે માટે બાંધેલો સાંકડો માર્ગ। આગળનો શબ્દ છે છાતી સમાણો, જેનો અર્થ થશે છાતી સરખું। પછીનો શબ્દ છે કરો, જેનો અર્થ થશે ઘરની બાજુની દિવાલ અથવા ભીત। આગળનો શબ્દ છે વહારે, જેનો અર્થ થશે મદદે। આગળનો શબ્દ છે મિત્રો સ્વયંસેવક, જેનો અર્થ થશે કોઈ ખાસ પ્રસંગે પોતાની મેળે સેવા આપનાર। આગળનો શબ્દ છે બોરિંગ, જેનો અર્થ થશે જમીનમાં સારડી ઉતારી પાણી તેલ વગેરે કાઢવાની ક્રિયા। મિત્રો આ બંને શબ્દો શબ્દ સમૂહો માટે એક શબ્દ માટે પૂછાઈ શકે છે। આગળ વધીએ, આગળનો શબ્દ છે સારકામ, જેનો અર્થ થશે અહીં એટલે આ એકમમાં એ રીતે તૈયાર કરેલો બોર અથવા કૂવો। પછીનો શબ્દ છે મિત્રો હેવાન, હેવાન શબ્દનો અર્થ થશે અહીં એટલે આ એકમમાં દુર્ગુણો વાળો માણસ। અંતિમ શબ્દ છે જીવનધર્મ, જેનો અર્થ થશે જીવનનું મુખ્ય કર્તવ્ય। તો મિત્રો આ રીતે આપણે આ એકમમાં જે શબ્દો આપેલા છે, શબ્દાર્થ આપેલા છે, તેનો વ્યવસ્થિત અભ્યાસ કરી લઈશું, જેથી સમાનાર્થી શબ્દો કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે તેના ઉત્તરો વ્યવસ્થિત લખી શકીએ અને આપણા શબ્દ ભંડોળમાં વધારો થાય। હવે આગળ વધીએ, આગળનો મુદ્દો છે મિત્રો રૂઢિપ્રયોગો। પરીક્ષામાં રૂઢિપ્રયોગો પૂછાતા હોય છે, જેનો આપણે વાક્ય પ્રયોગ પણ કરવાનો છે અને જોડે જોડે તેનો અર્થ પણ લખવાનો છે। તો મિત્રો અહીંયા એકમમાં આપણને જે રૂઢિપ્રયોગો આપ્યા છે તેનો અર્થ અને વાક્ય પ્રયોગ જોઈએ। તો મિત્રો પહેલો રૂઢિપ્રયોગ આપ્યો છે જોતરાઈ જવું, જેનો અર્થ થશે કામ ચોરી વિના કામે લાગવું। વાક્ય જોઈએ, સ્વયંસેવકો લોકસેવાના કામમાં જોતરાઈ ગયા। મિત્રો વાક્ય તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો અથવા અહીં આપેલું નમૂનારૂપ વાક્ય પણ તમે નોંધી શકો છો। આગળ વધીએ, આગળનો રૂઢિપ્રયોગ છે દિલ દઈને, જેનો અર્થ થશે ખૂબ ઉત્સાહ અને ધગસથી। વાક્ય જોઈએ, સ્વયંસેવકો દિલ દઈને લોકોની સેવા કરવા લાગ્યા। આગળનો રૂઢિપ્રયોગ છે આત્મા રેડી દેવો અથવા કામમાં આત્મા રેડી દેવો। આ બંને રૂઢિપ્રયોગો પૂછાય તો અર્થ મિત્રો એક જ થશે, પૂરેપૂરી લગનથી કામ કરવું। વાક્ય જોઈએ, ગાંધીજીએ દેશની આઝાદી માટે પોતાનો આત્મા રેડી દીધો। આગળ જોઈએ, આગળનો રૂઢિપ્રયોગ છે પગરણ માંડવા, જેનો અર્થ થશે શરૂઆત કરવી। વાક્ય જોઈએ, લોકસેવાના ક્ષેત્રે રવિશંકર મહારાજે પ્રથમ પગરણ માંડેલા। મિત્રો અહીં જે રૂઢિપ્રયોગો આપ્યા છે તેના વાક્યો મિત્રો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો, જાતે પ્રયત્ન કરશો તો તમને રૂઢિપ્રયોગનો અર્થ સમજવામાં પણ તકલીફ પડશે નહીં। આગળ જોઈએ, આગળનો શબ્દ છે માથે ઉપાડી લેવું, જેનો અર્થ થશે જવાબદારી લેવી। વાક્ય જોઈએ, રવિશંકર મહારાજે આશ્રમ માટે ફાળો ઉઘરાવવાનું કામ માથે ઉપાડી લીધું।
આગળનો રૂઢિપ્રયોગ છે દિલ દ્રવી ઉઠવું, જેનો અર્થ થશે ખૂબ દુઃખી થવું. વાક્ય જોઈએ. અકસ્માત જોઈ લોકોનું દિલ દ્રવી ઉઠ્યું. આગળનો રૂઢિપ્રયોગ છે માંડી વાળવું, જેનો અર્થ થશે કામ બંધ કરવું. વાક્ય જોઈએ. રસ્તો બનાવવાનું કામ વરસાદના કારણે માંડી વાળવામાં આવ્યું. આગળ જોઈએ. આગળનો રૂઢિપ્રયોગ છે પાછી પાની કરવી, જેનો અર્થ થશે પાછા હટવું. વાક્ય જોઈએ. આપણા જવાનોએ સામનો કરતા દુશ્મન સેનાએ પાછી પાની કરી. તો મિત્રો, આ રીતે અહીં જે રૂઢિપ્રયોગો આપ્યા છે તેના આપણે અર્થ સમજ્યા અને જોડે જોડે વાક્ય પ્રયોગ પણ શીખ્યા. આ રીતે મહાવરો કરશો તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય અથવા કોઈ વાક્યમાં પૂછાય તો આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે અને આપણે આવા રૂઢિપ્રયોગોના અર્થ વ્યવસ્થિત સમજી શકીશું. હવે મિત્રો, આગળ વધીએ અને જોઈએ આ એકમનો અભ્યાસ. તો મિત્રો, આ એકમના અભ્યાસમાં આપણે કુલ ત્રણ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. ત્રણેય પ્રશ્નો અને તેના પેટા પ્રશ્નોના ઉત્તરો આપણે અહીં વ્યવસ્થિત સમજીશું. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન પહેલો મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ચોરસ બોક્સમાં લખો. મિત્રો, અહીં આપણને વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, તેમાં આપેલા પ્રશ્નોના વૈકલ્પિક પ્રશ્નોનો અભ્યાસ કરી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નની સામે આપણને ચોરસ બોક્સ આપેલું છે તેમાં મિત્રો આપણે ઉત્તર લખવાનો છે. તો જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલો છે મિત્રો, રવિશંકર વ્યાસને મહારાજનું બિરુદ કોણે આપ્યું? અહીં આપણને વિકલ્પો આપ્યા છે, ક રાજાએ, ખ બ્રાહ્મણોએ, ગ ગણપતિનો, લોકોએ અને ઘરનો ગ બહારવટીયાઓએ. તો મિત્રો, સાચો ઉત્તર આવશે ગણપતિનો ગ લોકોએ. રવિશંકર મહારાજની મહારાજનું બિરુદ લોકોએ આપ્યું હતું, માટે પ્રશ્ન સામેના ચોરસ બોક્સમાં ગ ગણપતિનો ઉત્તર લખીશું. આગળ વધીએ. પ્રશ્ન બે છે મિત્રો, ધીમે ધીમે રાજકીય પ્રવૃત્તિઓને સ્થાને મહારાજના જીવનમાં શાનો પ્રવેશ થયો? આપણને વિકલ્પો આપ્યા છે, ક રાજસત્તાનો, ખ લોક પ્રવૃત્તિનો, ગ ધાર્મિક પ્રવૃત્તિનો અને ઘરનો ગ આર્થિક પ્રવૃત્તિનો. તો મિત્રો, સાચો ઉત્તર આવશે ખ ખડિયાનો, લોક પ્રવૃત્તિનો. તો પ્રશ્ન સામેના ચોરસ બોક્સમાં ખ ઉત્તર લખીશું. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, રવિશંકર મહારાજને માણસાઈના દીવા કોણે કહ્યા છે? આપણને વિકલ્પો આપ્યા છે, ક ગાંધીજીએ, ખ ઝવેરચંદ મેઘાણીએ, ગ ગણપતિનો ગ મહેન્દ્ર મેઘાણીએ અને ઘરનો ગ ધીરુભાઈએ. તો મિત્રો, સાચો ઉત્તર આવશે ખખડિયાનો, ઝવેરચંદ મેઘાણીએ. ઝવેરચંદ મેઘાણીએ રવિશંકર મહારાજને માણસાઈના દીવા કહ્યા છે. તો આપણે પ્રશ્ન સામેના ઉત્તરમાં લખીશું ખ. તો મિત્રો, આ રીતે ત્રણેય પ્રશ્નોના ઉત્તરો આપણે વિકલ્પો પસંદ કરીને આપીશું. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. અહીં મિત્રો આપણને ચાર પ્રશ્નો પૂછેલા છે. આપણે ચારેય પ્રશ્નોના ઉત્તરો એક એક વાક્યમાં આપવાના છે. જોઈએ પ્રશ્ન પહેલો. પહેલો પ્રશ્ન છે મિત્રો, બાળપણમાં રવિશંકર મહારાજનો સ્વભાવ કેવો હતો? ઉત્તર, બાળપણમાં
रविशंकर महाराजनो स्वभाव साहसिक निडर दयालु अने परगजू हतो। बीजो प्रश्न छे, महाराज काम करवानी कई खूबी धरावता हता? उत्तर छे मित्रों, महाराज जे काम हाथ ऊपर लेता ते काम में आत्मा रेडी दईने काम करवानी खूबी धरावता हता। त्रीजो प्रश्न मित्रों आपने आपेलो छे, जोगण गाम में महाराजे शू जोयू? उत्तर, जोगण गाम में महाराजे गरीबी अने गंदकी जोया। जोगण गाम में महाराजे गरीबी अने गंदकी जोई। चौथो प्रश्न छे मित्रों, महाराज मुख सेवक तरीके शा माटे जाणीता छे? महाराजे कदी पोताना कामनो ढंढेरो पीट्यो नथी के जात जाहेरात करी नथी, मूंगा मूंगा सेवा करवी एज एमनो जीवन मंत्र हतो, माटे तेवो मुख सेवक तरीके जाणीता छे। तो मित्रों आ रीते आपणे चारे प्रश्नोना उत्तरो व्यवस्थित समझी लखीशुं। हवे आगळ वधीए प्रश्न नंबर 3 जोईए। प्रश्न नंबर 3 छे मित्रों, जेनी आपणने सूचना आपी छे, नीचेना प्रश्नोना उत्तरो आपो। अहीं मित्रों आपणे 3 प्रश्नोना उत्तरो आपवाना छे। जोईए प्रश्न पहेलो। प्रश्न पहेलो छे मित्रों, रविशंकर व्यासने महाराजनुं बिरुद केम मळ्युं? उत्तर, रविशंकर व्यासी लोकहितना अनेक कार्यो अने अनेक निस्वार्थ प्रवृत्तिओ करी, आथी लोको द्वारा एमने महाराजनुं बिरुद मळ्युं। प्रश्न बे जोईए। प्रश्न बे छे मित्रों, झवेरचंद मेघाणीए महाराज ने माणसाईना दीवा केम कह्या? उत्तर, रविशंकर महाराजे बहारवटियाओने गांधीजीनु काम उपाड़ी लई साचु बहारवटू खेड़वा समझाव्यू। महाराजे कोतरोमा भमी भमीने अनेक बहारवटियाओने सुधारवानी प्रवृत्ति करी, आथीज झवेरचंद मेघाणीए एमने माणसाईना दीवा कह्या। आगळ जोईए प्रश्न 3। प्रश्न 3 छे मित्रों, महाराज कई कई आपत्ति समये मददे दौड़ी जता? उत्तर, नदीमां पूर आवी होय के भारे धरतीकंप थयो होय, क्यांक कारमो दुकाळ पड्यो होय कि भयानक रोगचाळो फैलायेलो होय, कोमी रमखाणो थया होय, आवा समये महाराज लोकोनी मददे दौड़ी जता। तो मित्रों आ रीते त्रणेय प्रश्नोना उत्तरो व्यवस्थित समझीने लखीशुं। तो मित्रों आम एकम 4 रविशंकर महाराजना आ एकमना शब्द समझूती एटले के शब्दार्थ रूढ़िप्रयोगो अने जोड़ी जोड़ी अभ्यासना 1-3 प्रश्नों मित्रों तमने अहीं विगते व्यवस्थित समझावेला छे। आशा राखू छू कि तमने तमामे तमाम शब्दार्थ रूढ़िप्रयोग अने तेना वाक्यो અને જોડે જોડે અભ્યાસના બધા જ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડિયો ગમ્યો હશે। જો મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડિયોને શેર કરજો, આ વિડિયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, જોડે જોડે આ વિડિયોને લાઇક જરૂરથી કરજો અને વિડિયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી नवा वीडियो लेने आऊं तो तमारा ते प्रश्नों उत्तरो आपी शकूं। अने खास सब्सक्राइब करवानो चूकता नहीं, एटले के वीडियो नी नीचे आपेलू सब्सक्राइब नू लाल बटन दबावी चेनल ने सब्सक्राइब जरूर थी करूं, जेथी नवा वीडियो लेने आऊं तो तमारा सुधी झड़पथी पहुंची शकूं। तमारो खूब खूब आभार।